नमस्कार, समाचार बुलेटिनमां આપનું સ્વાગત છે। જમ્મુ કાશ્મીરની વર્તમાન અશાંતિ વિશે લોકસભામાં નિવેદન આપતા ગૃહમંત્રી રાજનાથસિંહે પાકિસ્તાનની કઠોર શબ્દોમાં ટીકા કરી હતી અને હાલની અશાંતિ પાછળ તેનો ગુપ્ત દોરી સંચાર હોવાનું કહ્યું હતું। પોતાની મહેલી મુરાદ સંતોષવા માટે પાકિસ્તાન કાશ્મીરી યુવા પેઢીને ગુમરાહ કરી રહી હોવાનું ભારપૂર્વક જણાવતા ગૃહમંત્રીએ કહ્યું હતું કે સંસદમાં તમામ પક્ષ તરફથી સહકાર પ્રાપ્ત હોવાથી ખીણ પ્રદેશમાં રાબેતા મુજબની સ્થિતિ સ્થાપવામાં સરકાર જરૂર સફળ થશે। અશરફ વાણીના એન્કાઉન્ટર બાદ ફેલાયેલી અશાંતિમાં 38 વ્યક્તિઓ જીવ ગુમાવી ચૂકી, જો કે ઇન્ટરનેટ ઉપરનો પ્રતિબંધ હટાવી લેવાયો છે। હમારા પડોશી કિસ પ્રકાર કી નાપાક હરકતે કર રહા હૈ, ભારત કો ડિસ્ટર્બલાઇઝ કરને કી કોશિશ કર રહા હૈ, ઓર મેં દો ટૂક શબ્દો મેં કહેના ચાહતા હું કિ ભારત મેં ભી આતંકવાદ હૈ તો વહ પાકિસ્તાન કે દ્વારા સ્પોન્સર્ડ આતંકવાદ હૈ। અધ્યક્ષ મહોદય, ઓર આજ પાકિસ્તાન કી હાલત એસી હૈ કિ વહાં કે હર તંજીમો કે બીચ બરાબર घमासान चलता रहता है, हर इलाके में बराबर घमासान चलता रहता है। आज अपने हालात को सुधारने के बजाय वह पाकिस्तान भारत को डिस्टर्बलाइज करने की अपनी तरफ से बराबर कोशिश कर रहा है। शायद उसकी यह कोशिश है कि उसकी जो विफलताएं हैं उन विफलताओं की ओर से वह सारी दुनिया का अटेंशन डाइवर्ट कर सके। કાશ્મીર ખીણમાં વ્યાપેલી અશાંતિનો સુખદ ઉકેલ શોધવા માટે જમ્મુ કાશ્મીર મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીએ શ્રીનગરમાં સર્વપક્ષીય બેઠક બોલાવી છે, જેમાં મુખ્ય વિરોધ પક્ષ નેશનલ કોન્ફરન્સ સિવાય તમામ રાજકીય પક્ષના આગેવાનો હાજર રહ્યા હતા। ઉપમુખ્યમંત્રી નિર્મલસિંહ ઉપરાંત વરિષ્ઠ મંત્રી અને ભાજપ આગેવાન બેઠકમાં હાજર રહી ખીણ પ્રદેશમાં જનતાનું દિલ જીતે તેવા પગલાં ભરવાની કામગીરીમાં સહમતિ ઉભી કરવા કોશિશ કરી રહ્યા છે। ખીણ પ્રદેશમાં શાળાઓ ખોલ્યા બાદ વેપાર ધંધા પણ શરૂ થઈ ચૂક્યા હોવાથી રાબેતા મુજબની સ્થિતિ સ્થપાઈ રહી છે। રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષના આગેવાન પ્રફુલ પટેલ પણ મોટા સમઢિયાળા ગામ પહોંચ્યા હતા અને દલિત પરિવાર સાથે વાતચીત કરી તેમને મદદરૂપ બનવા તૈયારી દાખવી હતી। રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષના ગુજરાત પ્રદેશ પ્રમુખ જયંત પટેલ બોસ્કી સાથે ઉના થઈને સમઢિયાળા પહોંચેલા પ્રફુલ પટેલે જણાવ્યું હતું કે માનવીય સંવેદનાને આધારે પીડિત દલિત પરિવારને નૈતિક ટેકો આપવા તેઓ આવ્યા છે અને આખી ઘટનાને રાજકીય રંગ આપવાનો જરા સરખો ઈરાદો તેમનો પક્ષ રાખતો નથી। રાજકોટની સિવિલ હોસ્પિટલના સર્જિકલ વોર્ડમાં સારવાર લઈ રહેલા સમઢિયાળા ગામના દલિત યુવાનોની તબિયત પૂછવા માટે વિધાનસભાના ઉપાધ્યક્ષ આત્મારામભાઈ પરમાર પહોંચ્યા ત્યારે હાજર પરિવારજનોને સાંત્વના મળી હતી। ઝવેરભાઈ ચાવડા તથા ભાનુમતીબેન બાબરિયા સહિતના દલિત આગેવાનોએ હોસ્પિટલમાં હાજર રહી ઉપાધ્યક્ષ આત્મારામભાઈને સમાજના સ્તરે પીડિત પરિવારને થઈ રહેલી મદદની વિગતો આપી હતી। દલિત યુવાનોની સારવારમાં બિલકુલ કચાશ ન રહે તેવી તાકીદ ડોક્ટર ટીમને શ્રી પરમારે કરી હતી। ઉના નજીક આવેલા મોટા સમઢિયાળા ગામે પીડિત દલિત પરિવારના ખબર અંતર પૂછવા માટે કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી પહોંચ્યા ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ સોલંકી સહિત નાના મોટા નેતા તથા કાર્યકરો હાજર હતા। દલિત પરિવાર સાથે વાતચીત કરી રાહુલ ગાંધીએ આખો કિસ્સો જાણ્યો હતો। રાહુલ ગાંધીની મુલાકાત સમયે એકઠા થયેલા દલિત પરિવારોએ પોતાની આપવીતી વર્ણવી હતી। સ્થાનિક લોકો સાથે વાતચીત દરમિયાન આતિથ્ય સત્કારની પરંપરા પ્રમાણે તેમણે રકાબીમાં ચા પણ પીધી હતી। ઉનાથી નીકળી રાહુલ ગાંધી રાજકોટમાં સારવાર લઈ રહેલા દલિત યુવાનોને મળવા રવાના થયા હતા। અને આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત થાય છે। નમસ્કાર।